महेश्वर गुरुर्साक्षात् परं ब्रह्म तस्मै श्री गुरवे नमः तस्मै श्री गुरवे नमः ॐ श्री हरि कृष्णाय नमो नमः ॐ श्री गणेशाय नमो नमः ॐ श्री स्वामीनारायणाय नमो नमः बोलो स्वामी नारायण भगवान की दत्तात्रेय भगवान की दरेक भक्तों ने जय स्वामीनारायण मुक्तानंद स्वामी रचित गुरु चौबीसी कथानु श्रवण अपने अत्यारे करी रहा छे जेमा चौबीस गुरु की कथा मुक्तानंद स्वामी सौ विस्तार थी लखेली छे। बे दिवस सुधी दत्तात्रेय भगवान ना जे चौबीस गुरु ए माथी पहला गुरु छे पृथ्वी ए पृथ्वी नी कथा सांभळी एना संबंधी वातो हती पण सांभळी आजे बीजा गुरु छे वायु एनी कथा आपणे सांभळीशुं। दत्त भगवान जंगलनी अंदर यदुराजाने पोताना गुरुनी सुखी थवा माटे आ कथा संभळावी रहेला छे। अब वायु से लक्ष लियो जे ही मुनि अवधूत कहत है ते सुनो नृप प्राण जो वायु कावे भोजन मात्र से शांति पावे इंद्रिय को प्रिय विषय जे हो ऐसे रसादिक चहतन ते हो तेही विद्याहार मात्र से संता अति संतोष पावे बुद्धिवंता अति संतोष पावे बुद्धिमंता। दत्तात्रेय भगवान यदु राजा ने कहे छे के हे राजन वायु ए मनुष्य ने माटे प्राण छे वायु थी मानस छे ने जीवी रह्यो छे पंच प्राण वायु कहेला छे। आखा शरीर में वायुनो संचार थाय छे एटले दरेक जग्याए वायुना माध्यम थी जे जे पोचवुं जोईए ने ए पोचे छे। द्वारिका देश छे उद्धवजी ने आ कथा संभळावे छे। दत्तात्रेय भगवानना बीजा गुरु छे पवनदेव एटले वायुदेव। हवे एमांथी गुण भगवाने ए लीधो निर्लेपपणानो कोईनो लेप लागतो नथी। दत्तात्रेयजी कहे छे के राजा जेने आ संसारमांथी मौज आनंद जेने सुख लेवुं होय भगवान सुधी पहोंचवुं होय एमने कायम ने माटे दुनियामां निर्लेप लेवुं
इंद्रियं को प्रिय विषय है जेहु ऐसे रसादिक चहत न तेहु। इंद्रिय लोलुप न थाओ, जे इंद्रियो ने प्रिय विषय होय ने एमा अति बंधावू नहीं, जे मळे भगवानी साथी जमी लेवू। आवी रीते जे हार करनार जे संत पुरुष छे एने साचो बुद्धिवंत पुरुष कहेलो छे, अने आवो जे पुरुष छे ए जगत में निर्लेप रहे छे, कारण के एमने पंच विषयनो जे योग छे पण ए भगवानी इच्छाथी एनु ग्रहण करे एटले बंधाशे नहीं वायुनी पेठे। वे भगवान वायु विषय एक बात करे छे के पवनदेव मारा गुरु छे, तो भक्तो विचार करिए पवन कई जग्याए नथी, सर्वत्र सर्व जग्याए पवन देवनु स्थान निवास छे, सर्व जग्याए पवन जाए छे। उकरडो होय तोय भले, बगीचो होय तोय भले, राजानो मेल होय, झूपड़ी गाम शहर नदी पर्वत जे जग्या होय कोई पण स्थान लई बद्दी जग्याए पवन देवनु साम्राज्य छे। पण आमाथी शीखवानु ए छे के आटलो विस्तार आ दुनियानो बद्दी जग्याए पवन देव जाय छे, पण ए पदार्थनो गुण के लेप पवन देव ने लागतो ए सदाय निर्लेप रहे छे। तमे उकरडा पासे उभा हशो ने भक्तो, तो तमने एम थशे ए बाजूथी पवन आवतो होय तो दुर्गंध पण आवशे, नाक बंद करवानुं मन थशे। पण ई पवन देव पवन गंधातो नथी, उकरडो गंधाय छे, ई गंधने पवन छे आपणा सुधी लई आववानुं काम करे छे। એટલે આપણે એમ થાય કે પવન ગંધાય છે, પણ પવન ગંધાતો એનો લેપ એ દુર્ગંધ એ પવનદેવને નથી લાગતી, એ તો ખાલી ત્યાંથી ખેંચીને આપણા સુધી લાવે છે, એટલે એ ગંધ ઉકરડાની છે, પવન તો શુદ્ધ છે, એનો લેપ એને જરાય લાગતો નથી। હવે બગીચા પાસે આપણે ઊભા હશું ને, એ બાજુથી પવન આવશે તો સુગંધની અનુભૂતિ થશે, પણ એ સુગંધ પવનની નથી ફૂલની છે, પણ પવન આપણા સુધી ખેંચી લાવવાનું કામ કરેલું છે। એટલે દત્તાત્રેય ભગવાન કહે છે કે યદુરાજા પવનનો ધર્મ છે કે જ્યાં જે વસ્તુ હોય ત્યાં તે ખેંચી લાવવી, સારી નરસી ખેંચી લાવવાનું કામ પવનનું છે। સારા પદાર્થમાં કે ખરાબ પદાર્થમાં પવન છે લોભાતો નથી, એ સદાય નિર્લેપ રહે છે। એટલે યદુરાજાને દત્તાત્રેય ભગવાન કહે છે કે રાજા, મેં પવનદેવને મેં મારો ગુરુ માનેલો છે, એનામાંથી મને આ પ્રેરણા મળેલી છે કે એ પ્રેરણા લીધી કે જીવનમાં જે મળે ને એમાં બંધાવું નહીં, ભાગ્યમાં જે મળે એનાથી કામ ચલાવી લેવાનું, પણ મળેલી વસ્તુમાં અતિ આસક્ત થઈને બંધાવવું નહીં। ભક્તો, આ દત્તાત્રેય ભગવાનના ગુરુની કથા છે, બીજું કાંઈ કદાચ જો કથા વિસ્તારથી અહીંયા કને થશે, કારણ કે એક જ વખત મહેનત કરવાની હોય એટલે સવિસ્તાર કથા આપણે સાંભળીશું, પણ કદાચ બીજું કદાચ યાદ રહે કે ન રહે, ચોવીસ ગુરુ એ ચોવીસ ગુરુના ખાલી ચોવીસ ગુણ, એ ખાલી એક એક ગુણ જીવનમાં આવશે ને તોય દત્તાત્રેય ભગવાન યદુરાજાને એટલું કીધું કે જેવી મોજ મને છે ને એવી મોજ તને તારા જીવનમાં આવશે, એક એક ગુણ ગુરુ માથે લઈને જીવનમાં ચરિતાર્થ થાય તો, હા આચરણની કથા કીધું ને, ખાલી સાંભળવા માટે સાંભળી નાખીએ તો આનંદ આવે નહીં। દત્તાત્રેય ભગવાન આ વાત યદુરાજાને કહે છે, એક એક ગુણ
આ ગુરુમાંથી જે સ્વીકારે છે તો એનું જીવન છે ને મધમંતુ થઈ જાય. અને એ જ કથાને દ્વારિકાધીશ એ ઉદ્ધવજીને કહે છે કે ઉદ્ધવ, દત્તાત્રેય ભગવાન પવનદેવમાંથી આ ગુણ લીધો કે ક્યાંય બંધાવું નહીં. તમે આજે સંસારમાં બંધાઈ ગયા છો એટલે તમને આ ઘરની આસક્તિ જે મોહ છે પરિવારનો એ છૂટતો નથી. તમે એમ કહો છો કે અંધારિયા કૂવામાં જે પડેલો વ્યક્તિ કદાચ બહાર નીકળી શકે, પણ આ સંસારરૂપી જે કૂવો છે, જે સગા સંબંધીઓનો પાસ આસક્તિ છે ને, એમાંથી બહાર નીકળવું ને એ મારા માટે બહુ અઘરું છે, કઠિન છે. એટલે તમે આજે બહાર નીકળી શકતા નથી. આ પવનદેવ પાસેથી પ્રેરણા દત્ત ભગવાને આ લીધી ત્યારે ભગવાન કૃષ્ણ ઉદ્ધવને એટલી જ વાત કરી કે તમે વંચિત રહી ગયા છો આ કથા સાંભળવાથી. જો તમે આ ગુરુ કદાચ કથા સાંભળી હોત ને તો તમને આ પ્રેરણા મળી હોત ને તમે આજે આટલા બંધાઈને ઘરમાં ન રહેત. મારે જે આ પૃથ્વી ઉપર ધર્મ જ્ઞાન ભક્તિના સંસ્કારો એની જે જ્યોત મારે તમારા દ્વારા જે પ્રગટ કરાવી છે, મારા કાર્યમાં આટલો વિલંબ આજે ન થાત. દ્વારિકાધીશને કહેવાનું એટલું જ છે ઉદ્ધવને કે તમે આ કથા સાંભળી નહીં, ગુરુ ન કર્યા એટલે તમને બંધન લાગુ પડ્યું છે. માટે પવનદેવમાંથી તમે એટલું શીખો એ ક્યાંય બંધાતો નથી, સદાય નિર્લેપ છે. જોઈ પણ જગ્યાએ જાય છે પણ કામ પૂરું થયું એ ત્યાંથી નીકળી જાય, એનો પાસ એને લાગતો નથી. બહુ અદ્ભુત કથા છે. જુઓ, રાજ્યમાં રહી રાજ્યની જવાબદારી નિભાવવા છતાં પણ મિથિલા નરેશ એ જનક રાજા એ કેવા નિર્લેપ રહ્યા, એ વિદેહી કહેવાના, એનું જીવન કેવું હશે જુઓ. નવ યોગેશ્વરો એને કથા સંભળાવવા માટે આવેલા હતા. કથા સંભળાવતાની પરીક્ષા કરી યોગેશ્વરો એટલું કીધું કે રાજા તારે મિથિલા નગરી બળે છે. અને આ યોગેશ્વરો પોતાની યોગ કળાથી આવી નગરી બળતીઓ હોય એવું પ્રદર્શન કર્યું, બધાને દેખાણું. અહીં બધા બેઠેલા સભામાં ભક્તજનો એ ઉઠી ઉઠીને કંઈક ને કંઈક હાચવવા માટે ગયા, પણ એકલા બેઠા હતા. અને એટલું કીધું કે રાજા તારી નગરી બળે છે મિથિલા, ત્યારે જનક રાજા તો નીચું મોઢું કરીને બેઠા હતા ને એટલું જ કીધું છે કે યોગેશ્વરો મિથિલાયામ પ્રદીપ્તાયામ નહમે દહયંતિ કંચન, કે આજે આ મિથિલા નગરી બળે છે ને એ સાચી, પણ નમે દહયંતિ કિંચન, એમાં મારું કાંઈ બળતું નથી. આવા સમર્થ આ રાજા જનક એને મિથિલા બાંધી શકી નહીં. તો આજે વિદેહી કહેવાના, આજે ઠેક ઠેકાણે એને લોકો યાદ કરે છે, એની કથાઓ કરે છે. વિચાર કરો કે પવનદેવ પાસેથી એમને આ ગુણ સ્વીકાર્યો અને જીવનમાં ચરિતાર્થ કર્યો, મિથિલામાં રહેવા છતાંય વિદેહી બન્યા, બાંધી ન શકી નગરી. તો વાલા ભક્તજનો, પરમહંસના ગુરુ એવા સુખદેવજી મહારાજ જ્યારે ઘર છોડીને જ્યારે જંગલમાં ભાગ્યા ત્યારે પિતાજી વ્યાસે એટલું જ કીધું કે દીકરા જાવું તો જા, પણ ગુરુ તરીકે તું જનક રાજાને સ્વીકારજે. સુખદેવજી મહારાજ પરમહંસોના એ ગુરુ કહેવાય, ગર્ભ યોગી છે. એને નવાઈ લાગી, એક ગ્રહસ્થ હું એક ત્યાગી પરમહંસ અને ગુરુ તરીકે ગ્રહસ્થની વાત પિતાજીએ કરી, નવાઈ લાગી, જનક રાજા એમાં શું હશે, ત્યાગીને તો એક ત્યાગી ગુરુ શોભે, પણ પિતાની આજ્ઞા છે ને તો એમાં કંઈક તથ્ય હશે, કંઈક હશે. એટલે જ બોલે છે પરીક્ષા માટે જનકના દરબારમાં સુખદેવજી મહારાજ આવ્યા છે. રાજા જાણી ગયા, કારણ કે જનક રાજા એટલે બહુ પાત્ર મોટું છે. આપણે તો ખાલી વાતો કરી, આટલી જ વિદેહી હતા, રાજ્યમાં રહ્યા, પણ એને આખી ડિટેલ જ્યારે પૂરી વાંચીને ત્યારે ખબર પડી કે રાજા કોણ હતા. જાણી ગયા સુખદેવજી પરીક્ષા કરવા માટે આવે છે મારી. રાજા બહુ સમર્થ હતા,
પણ એમને સુખદેવજીને પણ એ જ રીતે ઉત્તર આપેલો છે જનક રાજાએ હો, એ દરબારમાં આવ્યા ને કે આ ગુરુ કરવા માટે આવે છે પણ મનમાં શંકા છે, હું એક ત્યાગીને સંસારીને ગુરુ કરવા, પણ આપણી એ કહેવત છે ને ગુરુ કરવા તો જ્ઞાની, સતસતનો વિચાર કરીને, એ તો પરંપરા છે, બળદ લેવો તો કેળીને, ડોબું લેવું તો ધોઈને, હવે આ બધું કરે છે આ બધું, ટાઈમ કેની પાસે છે, પણ કહેવત છે એમને માથું માર્યા વિના કોઈને માથું ધરી દેવાય નહીં, પરીક્ષા કરવી. આ તમે વિચાર કરો કે ભાઈઓ ઓલી કુંભારે 5 રૂપિયાની 10 રૂપિયાને માટી લેવા જાય ને તો એ પરીક્ષા કર્યા વિના ન લે, આમ ટંકોરા મારે, એમાં જો પાછો હરખો અવાજ આવે મીઠો તો એને લે, જો અવાજ બરાબર ના આવે તો એ પડ્યો એ જગ્યાએ. આ લોકની વસ્તુ પરીક્ષા વિના નથી લેતી, લેવાતી નથી, તો પછી આ તો ગુરુ છે. સુખદેવજી વિચાર કર્યો પરીક્ષા કરવી, ગુરુજીની પાસે આવ્યા હો, જનક રાજાની પાસે. વિચાર કરે છે કે વિચારનો ટંકોર તો મારે મારવો જ પડશે, અને આવ્યા છે, ઠંડીના દિવસો છે, જનક પોતાના મહેલમાં છે, અને સુખદેવજી મહારાજ એટલું અદ્ભુત દ્રશ્ય નિહાળ્યું કે ઠંડીના દિવસો જનક સૂતા છે, એક હાથ અગ્નિ બળે છે એની ઉપર છે, અને એક હાથ છે બાજુમાં પોતાના પત્ની સૂતા છે એમની ઉપર છે. આ દ્રશ્ય, જનક રાજા આવી રીતે સૂતા છે પણ પહેલો હાથ પડેલો જે ડાબો હોય ને પત્ની ઉપર, આ જનક જ્ઞાન, જનકના દરબારમાં સુખદેવજી ગયા એટલે આ દર્શન થયા એમને, ઘસ ઘસા ડૂંઘતા હતા. અને સુખદેવજી મનમાં તો અનેક વિચારોના તરંગ ઉઠવા લાગ્યા. મને પિતાજી કીધું કે ગુરુ કરજે તો જનક નહીં, પણ આ તો સ્ત્રીમાં કેટલો બંધાયેલો છે, એ સૂતી વખતે પણ છૂટો નથી, પત્નીને છૂટી નથી મૂકતો. આ દ્રશ્ય જોયું, પણ ભક્તો જ્યારે નજીક જાય છે ને ત્યારે સુખદેવજીને બીજું દ્રશ્ય પણ દેખાણું છે કે બીજો હાથ એ અગ્નિની જ્વાળા ઉપર હતો, છતાં પણ જનક ઘસઘસાટ ઊંઘતા હતા. આ દ્રશ્ય જ્યારે જોયું ને ત્યારે સુખદેવજીને ખાતરી થઈ ગઈ કે મારા પિતાએ રાજા જનકને ગુરુ કરવાની જે આજ્ઞા કરી છે ને મને એ બિલકુલ સત્ય છે. હવે જો ભક્તો, આ કથામાંથી મને તમને શીખવાનું એ મળે છે કે બાપ જ્યારે દીકરાને કંઈક આજ્ઞા કરે ને, કંઈક વાત કરે, ત્યારે કાંઈ પિતાજી પોતાના દીકરાને દુઃખી કરવા માટે કોઈ એવી વાત કરતા ન હોય, પણ થોડોક વિચારે ને, ધીરજ રાખે તો સમય આવે તો બધી ખબર પડી જાય ને કે મારા પિતાજીએ મને આમ કરવાની વાત શા માટે કરી, એ આજે સમજાણી એમ જ ખબર પડે. આ સુખદેવજીની પેઠે વિચારો ઘણા કર્યા પણ સમય આવે ત્યારે ખબર પડી કે પિતાજી શા માટે મને કીધું હતું. અને પછી બીજો દિવસ કચેરીમાં આવ્યા, રાજા જનકને સુખદેવજી મળ્યા છે ને આવી સ્થિતિ કઈ રીતે થઈ એમની એ જનક રાજાને પૂછ્યું ને, ત્યારે જનક રાજા એટલું જ કીધું કે મારા જે ગુરુ છે પંચ શીખ ઋષિ, એની કૃપાથી એમની પાસે જ્ઞાન મેળવી અને હું છે ને આ સ્થિતિ પ્રાપ્ત કરેલી છે. તો તરત સુખદેવજી મહારાજ જનક રાજાને પોતાના ગુરુ તરીકે સ્વીકારી લીધા અને જ્ઞાન એમની પાસેથી મેળવ્યું. કારણ કે આ બધા મહાપુરુષો છે, નિર્લેપ હતા. ધર્મદેવ જ્યારે ભક્તજનો આ લોક છોડવાનો જ્યારે વિચાર કર્યો ને, ત્યારે ઘનશ્યામને પોતાની પાસે બોલાવીને એટલું જ કીધું હતું ઘનશ્યામને કે જો તમે ઘરમાંથી ઉદાસ થાઓ, જો ઘરમાં રહેવું તમને ન ગમે ને, ઘર છોડીને તમે જતા રહો ને, તો જ્યારે ઘરમાંથી થાવો યુદાસરે જાજો રામાનંદ સ્વામીની પાસરે. એ મને આ જ વાત કરી હતી, જુઓ કે ઘરમાંથી જાઓ તો ભલે જાઓ, પણ જાઓ તો કોની પાસે જજો, રામાનંદ સ્વામી પાસે જાજો.
અને ઘનશ્યામને પણ વિચાર આવ્યો હતો, એ વાળા મહાપુરુષ એવા કોણ હશે, એમની પાસે પિતાજી મૂકવાની આજ્ઞા કરી, માતા પિતાની દિવ્ય ગતિ આપી દીધી. પછી નીલકંઠ વર્ણિ વેશ લઈને વન વિચરણમાં નીકળ્યા. ઘણી જગ્યાએ એવા પ્રલોભન મળ્યા ભગવાન નીલકંઠને, પણ ક્યાં બંધાણા નહીં. લોજમાં આવ્યા અને ભગવાન છે ને એ સ્થિર થઈ ગયા. મુક્તાનંદ સ્વામીના મુખ્ય રામાનંદ સ્વામીના ગુણો સાંભળીને મનમાં નક્કી કરી લીધું કે પિતાજીએ જે વાત કરી હતી ને એ મને આજે સત્ય દેખાય છે, ગુરુ કરવાની, તો રામાનંદ સ્વામી આજથી મારા ગુરુ. અને પછી રામાનંદ સ્વામી સાથે ભેટો પીપલાણામાં થયો અને મારા જે ગુરુ તરીકે એમને સ્વીકાર્યા. ભક્તો, આવી વાતો આ કથાના પ્રસંગમાં આપણે સાંભળીએ છીએ, બસ એટલું કે આપણે આમાંથી શીખવા મળે, કંઈક જાણવા મળે કે આ પ્રસંગો બધા આ ગુરુ ચોવીસને લાગે એવા છે. આ બધી વાતો છે જે દત્તાત્રેય ભગવાન યદુ રાજાની કરી રહેલા છે. કે ગમે તેવી રાજા પ્રવૃત્તિ હોય છતાં પણ નિર્મોહીને જે નિર્લેપ રહેવાનો ઉપદેશ છે ને એ મેં આ પવનદેવ પાસેથી લીધેલો છે. જો રાત્રિ દિવસ એ ફૂંકાવાનું કામ, એટલે એનો વ્યવહાર ચાલુ જ છે દુનિયામાં, છતાં પણ કેવા નિર્લેપ રહે છે, કોઈનો સંગ પાસંગ એને લાગતો નથી. શરૂઆતમાં કીધું કે વાયુ છે, પવન છે, વાયુ પ્રાણ છે. વાયુનો અર્થ શાસ્ત્રમાં કરેલો છે પ્રાણ, અને એ પ્રાણ પાંચ પ્રકારના છે, જેથી કરીને આપણું શરીર હાલે છે. પ્રાણ, અપાન, સમાન, ઉદાન અને વ્યાન, આ પાંચ પ્રકારના વાયુથી આપણા બધાનું શરીર છે એ પોસાય છે. શરીર સાથે રહે છે, છતાંય ભક્તો આ વાયુ શરીર સાથે બંધાતો નથી. શરીર સાથે કોઈ સગ પણ જ નથી, નિર્લેપ છે સદાય. આ એવો વાયુ છે. ભાગવતમાં આની કથા આવે છે, ચતુર્થ સ્કંદની અંદર પાંચ વાયુના પ્રમાણની કથા આવે છે. નારદજીએ પ્રચેતાઓને સંભળાવેલી છે, બહુ અદ્ભુત કથા છે. પ્રાચીન મહર્ષિ રાજા પુરંજન રાજા થઈ ગયા, એમને આ કથા સંભળાવતા એટલું જ કીધું કે રાજા, નવદ્વારવાળી એક નગરી, એની અંદર પાંચ ફણાવાળો સર્પ રહે છે અને નિત્ય નગરીનું રક્ષણ કરે છે. આવી વાત કરીને નારદજીએ ત્યારે પ્રાચીન મહર્ષિને સમજાણું નહીં કે નવદ્વારવાળી નગરી, એમાં પાંચ ફણાવાળો સર્પ એ નગરીનું નિત્ય રાત્રે દિવસ રક્ષણ કરે છે, તો એવી નગરી ક્યાં? પણ ખબર નથી કે હું જ પોતે રહું છું એની અંદર. ત્યારે નારદજીએ કીધું કે રાજન, એ નગરી બીજી કોઈ નહીં, આ સાત હાથની હથેળીની આ જે માનવ શરીર જે છે ને, તારું માનવ તન, એ જ એક નગરી છે. દ્વાર કેટલા છે? નવ દ્વાર છે. એમાં પાંચ ફણાવાળો સર્પ એટલે પાંચ વાયુ. કેટલા બતાવ્યા? પાંચ વાયુ છે ને, પ્રાણ કહેવાય, પ્રાણ, અપાન, સમાન, ઉદાન, વ્યાન, આ પાંચ છે. આ પાંચ પ્રકારના વાયુથી હે રાજન, મારું ને તારું શરીર છે ને એ પોસાય છે. એટલે પાંચ ફણાવાળો સર્પ નવદ્વારવાળી નગરી એનું નિત્ય રક્ષણ કરે છે, સમજાણું? ત્યારે પ્રાચીન મહર્ષિને આ કથા ત્યારે સમજાણી કે હા ગુરુદેવ, આજે ખબર પડી કે પાંચ ફણાવાળો એ સ્વરૂપ એટલે એ વાયુ, પાંચ એ પ્રાણ છે, એ આ શરીરનું રક્ષણ કરે છે. આ જ કથા ભાગવતમાં વ્યાસ ભગવાને જ લખેલી છે. અને યદુ રાજાને દત્તાત્રેય ભગવાને આ જ વાત કરી કે રાજા, જ્યો વાયુ સબહિન મે તે વહહી, તદપિય સંગી સબહી મે રહહી, શુભય શુભમહી વાયુ એહા,
रहे निर्लेपन किनहु सनेहा, रहे निर्लेपन कितहु सनेहा। दत्तात्रेय भगवान यदुराजाने एटली वात छेले करी कि जो वायु छे ने सबहीन में वही, दुनियानो कोई एवो पदार्थ खूणो बाकी न हो के त्यांथी वायु पसार न थतो होय, छतां पण बधी जग्याए वायुनो साम्राज्य छे, तदपि असंगी सबही में रही, छतां पण होवाय छतां रेवा छतां ए वस्तुती असंगी रहे छे, एनो लेप एने लागतो नथी। शुभ अशुभ मही वायु जे हा रहे निर्लेप न कितनो सनेहा। सारो पदार्थ खरो पदार्थ हो एना माथी वाय शुभ अशुभ स्थल माथी पसार थाय, पण सदाय निर्लेप रहे छे, एनो संग ने लागतो नथी। एहि विधि उत्तम शिक्षा जेहु वायु शैलिनी हमते हु, वायु शैलिनी हमते हु। द्वारिका देश भगवान उद्धवजी ने आ कथा कीधी કે દત્તાત્રેય ભગવાને યદુરાજાને એ જ વાત કરી કે એહી વિધિ ઉત્તમ શિક્ષા જેહુ વાયુ સે લીની હમ તેહુ, કે રાજા આ શિક્ષા મેં વાયુ પાસેથી લીધી છે, કે આખી દુનિયામાં એ વાય છે છતાં પણ અનાસક્ત રહે છે, નિર્લેપ રહે છે। એ જ રીતે ભક્તજનો આમાંથી આપણે શીખવાનું એ કે સંત સંસારી ગમે તે જ્ઞાની પુરુષ હોય या जगत में आव्यो होय, जगत नी अंदर रहतो होय, विचरण करतो होय, छता पण एनाथी अनासक्त रहे, जगतना विषयों में ई बंधाय नहीं, एनाथी निर्लेप रहे। प्रवृत्ति करवी ए भगवानो धर्म छे, आज्ञा छे भगवाननी, गृहस्थ होय के संत होय प्रवृत्ति तो करवी पड़े, पण प्रवृत्ति करवाय छताय एमां निर्मोही निर्लेप रहेवानो उपदेश દત્તાત્રેય ભગવાન કહે છે કે રાજા મેં પવનદેવ પાસેથી લીધો, એટલે ચોવીસ ગુરુમાં મેં બીજા સ્થાને વાયુદેવને સ્થાન આપેલું છે। જુઓ જગતમાં હું ફરું છું પણ મને ક્યાંય બંધન થતું નથી। તું રાજ્યમાં બંધાયેલો છે એટલે તને સુખ નથી આવતું, માટે તું આ વાયુ પાસેથી આ પ્રેરણા લે, આ ગુણ તારા જીવનમાં સ્વીકાર, તો જેવી મને આનંદ મસ્તી છે ને એવી આનંદ મસ્તી તને આવશે। અને આ ગુણ યદુરાજાએ પવનદેવના માધ્યમથી એ પોતાના જીવનમાં સ્વીકારેલો છે। ત્યાર પછી રાજાને ખૂબ આનંદ થયો, ત્રીજા ગુરુની વાત કરી છે, ત્યારે દત્તાત્રેય ભગવાન પોતાના ત્રીજા ગુરુ એવા જે આકાશ એની કથા જે કીધી છે એ આવતીકાલે આપણે સાંભળીશું। આજે અહીંયા બીજા ગુરુ જે વાયુદેવ હતા એની કથા આપણે સાંભળી, અત્યારે કથાને વિરામ। બોલો સ્વામિનારાયણ ભગવાન કી, દત્તાત્રેય ભગવાન કી, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માદ્વજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય।